દુનિયાની બધી વસ્તુઓ એવી હોય છે જે ઠોકર ખાઈને તૂટી જાય છે, પણ સફળતા જે એવી વસ્તુ છે સાહેબ જે ઠોકર ખાઈને જ મળે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો રફ ડાયમંડ. હવે આ વ્હાઈટ રફ ડાયમંડ છે જે ગોળીના રફ ડાયમંડ છે. જેટલા પણ અહીંયા તમે રફ ડાયમંડ જોઈ રહ્યા છો એ ગોળવટ ડાયમંડ કહેવાય. હવે માર્કેટની અંદર જેટલા પણ ગોળવટ ડાયમંડ છે ને એ ઘૂંટવાની અંદર, ઇન્ડસ્ટ્રીયલ પર્પઝની અંદર અથવા તો પારાની અંદર યુઝ થતા હોય છે, અને આની જે પ્રાઇસ છે એ ખૂબ જ વધારે અત્યારે માર્કેટની અંદર મળતી હોય છે. આથી 5-7 વર્ષ પહેલાં આ જ ડાયમંડ છે એ 800 રૂપિયા પર કેરેટના ભાવે સેલિંગ થતા હતા. આ વ્હાઇટ ડાયમંડ છે જે 800 રૂપિયા પર કેરેટના ભાવની અંદર સેલિંગ થતા હતા લોકલ માર્કેટની અંદર આજથી 5-10 વર્ષ પહેલાં. પરંતુ અત્યારે આ જ રફ હીરાની અત્યારે માર્કેટની અંદર વેલ્યુએશન છે 500 રૂપિયા પર કેરેટ, એટલે કે 300 રૂપિયાનો ઘટાડો આ રફની અંદર આવેલો છે. તો અહીંયા તમે જે રફ ડાયમંડ જોઈ રહ્યા છો ને એ ડીઆઈ વીકના રફ ડાયમંડ સ્ટોન્સ છે જે ખૂબ જ સારામાં સારા છે. અંદરથી ડબલના ડાયમંડ પણ નીકળે છે, સિંગલના ડાયમંડ પણ નીકળે છે. પરંતુ આ ડાયમંડ છે એનો મોસ્ટલી યુઝ છે ને એ આપણે પારાના ભાઈ માળા બનાવવામાં અથવા ઇન્ડસ્ટ્રીયલ પર્પઝમાં યુઝ કરી શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો જે આપણે ફેન્સી રફના ડાયમંડ છે. ફેન્સી રફના એટલે કે ફેન્સી કલર આપણે ગણાવી શકીએ કે આની અંદર બધો કલર છે એ મિક્સ આવતો હોય છે. એની અંદર પેપર કોટેડ આવતી હોય છે, ત્યાર પછી અંદર વિવિડ યલો ટાઈપના આવતા હોય છે, ઓરેન્જ ટાઈપના આવતા હોય છે, મોસ્ટલી ડીબી એલબી એ બધા જ કલર આની અંદર ઇન્ક્લુડ હોય છે, અને જે માર્કેટની અંદર 20-22 અથવા તો 50 રૂપિયા સુધીમાં સેલિંગ થતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ડાયમંડ છે એ વ્હાઈટ ડાયમંડ છે, અને અંદરથી ખૂબ જ સારામાં આનું માર્કિંગ કરીને આપણે કાઢી શકીએ છીએ. આની પ્રાઇસ વેલ્યુએશન ખૂબ વધારે હોય છે, પરંતુ આ બધા ડાયમંડ તમે અહીંયા જોવો છો ને એ ડબલ શેડના ડાયમંડ છે. ડબલ શેડ ઇન ધ સેન્સ કે જેનો જ્યારે તમે આનું કટિંગ કરશો ને ત્યારે અંદરથી ખૂબ જ સારામાં સારા તમને રફ ડાયમંડ સ્ટોન્સ મળે છે ખૂબ જ ઊંચા ભાવના. અરાઉન્ડ માનો કે આની સાઇઝ વધારે થતી હોય તો 8-10 હજારના ભાવના તીખા પથ્થર પણ આની અંદરથી નીકળતા હોય છે. તો અહીંયા તમે બીજી રફ જોવો છો જે પણ ડબલ શેડની જ રફ છે. હવે ડબલ શેડની અંદર છે ને તમને એવું લાગે કે આ ડાયમંડની અંદરથી શું નીકળવાનો ભાઈ, કલર જ નીકળવાનો, પરંતુ એવું નથી. આની અંદરથી 10-1% તો એવો માલ નીકળતો હોય છે જે વ્હાઈટ ડાયમંડ થઈ જતો હોય છે, ટોટલી વ્હાઈટ ડાયમંડ થઈ જતો હોય છે, અને જેનો કલર છે એ પણ ખૂબ જ સારામાં સારો આવતો હોય છે. અહીંયા તમે માર્કિંગ જોઈ શકો છો કે આપણે રફ ડાયમંડ સ્ટોન્સ ઉપર માર્કિંગ કરેલા છે એ કેવા પરફેક્ટ છે, અને આ રફ ડાયમંડ છે એને આપણે કપાવીને વ્યવસ્થિત ક્રાફ્ટ કરી શકીએ છીએ. હવે અહીંયા તમે જે જુઓ છો ને એ ચોકીના રફ ડાયમંડ સ્ટોન્સ છે. ચોકી ઇન ધ સેન્સ કે આ ડાયમંડ છે એની અંદર તમને ચોકી અને સિંગલ બંને વ્યવસ્થિત અને સારામાં સારા પ્રમાણમાં મળી રહે છે. અહીંયા તમે જુઓ છો એ જાડા ડાયમંડ છે જેની સાઇઝ છે અરાઉન્ડ 1/2 કેરેટ અથવા તો કેરેટ સાઇઝ સુધીના. હવે આની અંદરથી તમે ભાઈ સારા શેડના હવા શેડના ડાયમંડ કાઢી શકો છો, પરંતુ આની પ્રાઇસ છે એ ખૂબ વધારે હોય છે, જેનું કારણ એ હોય છે કે એની સાઇઝના હિસાબે. અહીંયા તમે ઓરિજિનલ કેનેડિયન મેટલ જોઈ રહ્યા છો, જે ઓરિજિનલ કેનેડિયન મેટલ આપણે કહીએ કે જે પ્રોપર કેનેડિયન છે એ છે.